નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી જ્ઞાનજ્યોત એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી દક્ષિણામૂર્તિ વિદ્યા મંદિર જાળિયાની સ્કૂલમાં હું આપનું સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 3 માં વિષય છે આપણો હિન્દી. એમાં જે 21નું યુનિટ છે એને આપણે જોઈશું. તો યુનિટ કયું છે? તો કે હિન્દી. બરાબર? બધાની પાસે હિન્દીનું પાઠ્યપુસ્તક જો ન હોય તો આપણે સામાન્ય કરીએ છીએ સંઘર્ષ પોથી ભાગ 3 માં. બરાબર? એક ખુલ્લું બધાનું જો અંદર સરસ્વતી ભાગ 3 પેજ નંબર 129 ઉપર તમને આવી રીતે આપેલું છે. ગિનતી એટલે ગુજરાતીમાં એકડા એટલે કે 31 થી 50 સુધી આપણે શીખીશું. પહેલું જે અહીંયા છે એ હું તમને લખાવું છું, તમારે આવી રીતે લખી લેવાનું છે. પહેલું કીધું છે કે 31 થી 50 સુધીના અંક નમૂના પ્રમાણે લખો. તો પહેલા હિન્દીમાં 31 લખેલું છે આંકડા, પછી શબ્દમાં છે 31 અને ગુજરાતીમાં પણ શું લખેલું છે 31. તો એવી રીતે આપણે અહીંયા લખીશું. બરાબર? આવી રીતે લખેલું છે 31 ગુજરાતીમાં કઈ રીતે કહેવાય 31. આવી રીતે આપણે લખવાનું છે. લાઈન કાઢી લેવાનું. પહેલા તમે આટલું લખાવું છું. જુઓ અંદર 31 પછી આવી રીતે લખેલું છે. બરાબર? આપણે લખી લઈશું એવી રીતે. લખો બધા. પછી લખો 32. ગુજરાતીમાં શું કહેવાય 42
પછી લખો 43 ઉપર લીટી કરવાની ભૂલવાની નહીં. લખો 43 પછી લખો 44 લખો 44 આ બાજુ લખી લેજો. તો લખો 45 પછી લખો 46 લખો 46 ગુજરાતીમાં શું કહેશું એને 48 49 લખો 49 છેલ્લે 50 અને કોઈ 6 ને હિન્દીમાં 5 આવી રીતે લખાય. લખો 50 આવી રીતે આપણે 31 થી 50 સુધીની હિન્દી લખવાની છે. ચલો ત્યાર પછી શું છે જુઓ. નીચેના ગુજરાતી અંકો સામે હિન્દી અંકો લખો. ગુજરાતી અંકો સામે કયા અંકો લખવાના છે તમારે? હિન્દી અંકો. પહેલું છે 46 50 32 પછી ખાલી જગ્યા છે સામે 31 45 તમારે લખેલા જશે. હું અહીંયા લખું છું 48 42 36 34 35 આની સામે આપણે કયા અંકો લખવાના છે? હિન્દી અંકો લખો. તો લખો 46 50 32 31 39 40 49 36 34 35 37 બરાબર. આવી રીતે લખવાના છે. ઉદાહરણ લખી લેજો. નીચે છે નીચે આપેલા અંકોના ગુજરાતી શબ્દો સામે હિન્દી શબ્દો લખવાના છે. શું લખવાનું છે તમારે? ગુજરાતી શબ્દો છે એની સામે કયા અંકો લખવાના છે?
તમારે લખેલા છે 42 38 હિન્દી લખવાનું છે જુઓ તો પેલું છે 34 તો લખો 34 બરાબર પછી 50 તો 50 ને 50 36 પછી 32 પછી 31 લખો 31 44 42 લખો 42 પછી 38 તો લખો 38 ત્યાર પછી છે 48 લખો 48 45 લખો 45 47 એટલે કે 46 41 લખો 41 આવી રીતે તમારે લખવાનું છે બરાબર બધા લખી લેશો ત્યાર પછી છે નીચે આપેલા અંકોના હિન્દી શબ્દો સામે ગુજરાતી શબ્દો લખો આ લખી લેજો બધા પેલામાં છે 45 તો 45 ને શું કહેવાય 45 ત્યાર પછી છે 36 લખો 46 ત્યાર પછી લખો 32 પછી શું છે 49 તો લખો 49 લખો 49 ત્યાર પછી છે 42 લખો 42 ત્યાર પછી છે 38 લખો 38 છેલ્લે છે 41 તો લખો 41 ત્યાર પછી છે 44 લખો 44 છેલ્લું છે 34 લખો
34 આવી રીતે તમારે લખવાનું છે. હવે હું તમને શું કાર્ય આપું છું એ તમારે લખવાનું છે. લખો અહીંયા નીચેનું કાર્ય. પેજ નંબર